રાજ્યસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને તે માટે રાજ્ય પક્ષો વચ્ચે ઘમાસાણ શરૂ થઈ ચૂક્યું છે. તો બીબીસી ન્યૂઝ ગુજરાતી પર આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે ભારતમાં રાજ્યસભાની ચૂંટણી યોજવાની સંવિધાન સંમત પ્રક્રિયા શું હોય છે અને આ ચૂંટણી શા માટે મહત્વની હોય છે. તમે છો સમીના શેખ સાથે અને સૌથી પહેલા આપણે સમજીએ કે રાજ્યસભા શું છે. તો ભારતની સંસદમાં બે ગૃહ હોય છે, એક નીચલું ગૃહ એટલે કે લોકસભા, લોઅર હાઉસ, જ્યાં દેશમાંથી ચૂંટાયેલા સાંસદો બેસે છે, અને બીજું ગૃહ હોય છે ઉપલું ગૃહ એટલે કે રાજ્યસભા. હવે રાજ્યસભાના સભ્યોની ચૂંટણી માટે જે પ્રક્રિયા અનુસરવાની હોય છે તેના વિશે જાણવા માટે સંસદના આ મહત્વપૂર્ણ ગૃહ વિશે કેટલીક પ્રાથમિક માહિતી આપણે મેળવીશું. રાજ્યસભાની સ્થાપનાનો પાયો આઝાદી પહેલા અંગ્રેજ સરકાર સમયે જ નખાઈ ગયો હતો. ભારત સરકાર અધિનિયમ 1919માં પ્રથમવાર ભારતીય સંસદને સંઘીય માળખું બક્ષવાની વાત કરવામાં આવી હતી, પરંતુ સ્વતંત્ર ભારતમાં રાજ્યસભાની રચના 3 એપ્રિલ 1952ના રોજ કરવામાં આવી હતી. આ ગૃહનું નામ રાજ્યસભા રાખવું તેવી જાહેરાત 23 ઓગસ્ટ 1954ના રોજ થઈ હતી. તો સંસદના આ મહત્વના ગૃહની ગરિમા જાળવવા માટે ભારતના ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ હોય છે. ભારતીય સંસદમાં રાજ્યો છે, કેન્દ્રશાસિત પ્રદેશોને પ્રતિનિધિત્વ હાંસલ થાય તે હેતુથી રાજ્યસભાની સ્થાપના કરવામાં આવી હતી. ભારતના બંધારણની જોગવાઈ પ્રમાણે રાજ્યસભા એ સંસદનું કાયમી ગૃહ છે. દર 2 વર્ષે રાજ્યસભાના 1/3 મેમ્બર્સ નિવૃત્ત થાય છે, રિટાયરમેન્ટ લે છે, તેથી ખાલી પડેલી જગ્યા ભરવા માટે દર 2 વર્ષે ચૂંટણી યોજવામાં આવે છે. હવે ભારતના બંધારણની કલમ 80 અનુસાર રાજ્યસભાના સભ્યોની મહત્તમ સંખ્યા 250 રાખવામાં આવી છે, જે પૈકી 238 સભ્યો જુદા જુદા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે અલગ અલગ ક્ષેત્રોમાંથી 12 સભ્યોની રાષ્ટ્રપતિ દ્વારા ડાયરેક્ટ નિમણૂક કરવામાં આવે છે. જો કે હાલમાં રાજ્યસભાની સભ્ય સંખ્યા જે છે તે 245 રાખવામાં આવી છે, જે પૈકી 233 સભ્યો રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી ચૂંટાય છે, જ્યારે 12 સભ્યોની રાષ્ટ્રપતિ દ્વારા ડાયરેક્ટ નિમણૂક કરવામાં આવે છે. નોંધનીય છે કે ગુજરાતમાં રાજ્યસભાની 11 બેઠકો છે, જે પૈકી જુદી જુદી બેઠકો માટે સમયાંતરે ચૂંટણી થાય છે. ભારતીય સંસદના આ કાયમી ગૃહ અંગે પ્રાથમિક માહિતી મેળવ્યા બાદ આપણે હવે વાત કરીશું રાજ્યસભાના સભ્યોની ચૂંટણી પ્રક્રિયા વિશે, કે સભ્યો જે જાય છે, જે મેમ્બર્સ હોય છે રાજ્યસભાના, તે કેવી રીતે ચૂંટાય છે. તો ભાઈ, બંધારણના 4th પરિશિષ્ટમાં ભારતના જુદા જુદા રાજ્યોની રાજ્યસભાની બેઠકોની ફાળવણી રજૂ કરાય છે. આ ફાળવણી જે તે રાજ્યની વસ્તીના સપ્રમાણ કરવામાં આવી છે. રાજ્યસભાના સભ્યોની ચૂંટણી અપ્રત્યક્ષ ચૂંટણી પ્રક્રિયા અનુસરવામાં આવે છે. રાજ્યસભાની ચૂંટણીમાં મતદાર તરીકે રાજ્યના વિધાનસભાના ચૂંટાયેલા ધારાસભ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના મતદાર મંડળના સભ્યો હોય છે, આ બંને મળીને ચૂંટે છે. નોંધનીય છે કે રાજ્યની વિધાન પરિષદના સભ્યો રાજ્યસભાના સભ્યોની ચૂંટણીમાં મતદાન નથી કરી શકતા. તો રાજ્યસભાની ચૂંટણીમાં પોતાની ઉમેદવારી દાખલ કરવા માટે ઓછામાં ઓછા 10 સભ્યોની સંમતિ જરૂરી હોય છે, તેમજ રાજ્યસભાની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવવા માટે લઘુત્તમ વય મર્યાદા 30 વર્ષની રાખવામાં આવી છે. લાઈક પોતાને નોમિનેટ કરવા માંગો છો તો મિનિમમ 30 વર્ષની એજ હોવી જ જોઈએ. રાજ્યસભાના સભ્યોની ચૂંટણી સિંગલ ટ્રાન્સફરેબલ વોટ મારફતે આપવામાં આવે છે, જે માટે સપ્રમાણસર પ્રતિનિધિત્વની પ્રક્રિયા અનુસરવામાં આવે છે. આ પ્રક્રિયાને સામાન્ય બોલચાલની ભાષામાં સમજવાનો આપણે પ્રયાસ કરીએ જો આગળ, તો આ પ્રક્રિયા અનુસાર જે તે રાજ્યની વિધાનસભાની બેઠકોને રાજ્યસભાની સંખ્યામાં 1 ઉમેરીને વિભાજિત કરવામાં આવે છે. ઓકે, વિભાજિત કર્યા બાદ આવેલા પરિણામમાં જે જવાબ આવ્યો એમાં 1 ઉમેરવામાં આવે છે, 1 સીટ, 1 નંબર ઉમેરવામાં આવે છે. આ ગણતરીને આપણે એક ઉદાહરણ મારફતે સમજવાનો અગર પ્રયાસ કરીએ, આઈ એમ ગિવિંગ યુ એન એક્ઝામ્પલ, ધારો કે ગુજરાતમાં રાજ્યસભાની 1 બેઠક ખાલી છે. ઓકે, તો રાજ્યની વિધાનસભાની કુલ સભ્ય સંખ્યા એટલે કેટલી? 182. એમાં 1 બેઠક વધુ ઉમેરીએ એટલે કે 2 વડે ભાગવાથી 91 પરિણામ આવશે. હવે આ પરિણામમાં વધુ 1 ઉમેરી દેવાથી પરિણામ આવશે 92. આનો અર્થ એ થયો કે ગુજરાતમાંથી કોઈ વ્યક્તિએ રાજ્યસભા સાંસદ બનવા માટે 92 પ્રાથમિક મત મેળવવાની જરૂર રહેશે. ઉપરાંત આ ચૂંટણીમાં દરેક મતદારને 1 જ મત આપવાનો અધિકાર હોવા છતાં જુદા જુદા ઉમેદવારોને પ્રાથમિકતા આપવાની હોય છે, પરંતુ આ જોગવાઈ અનુસરવું ફરજિયાત નથી હોતું.
તો આ પ્રાથમિકતાના નિયમ અનુસાર જે તે મતદારે પોતાના મતદાન પત્રકમાં 3 પ્રાથમિકતા દર્શાવવાની હોય છે. કુલ મતો પૈકી પ્રથમ પ્રાથમિકતાના ન્યૂનતમ મત મેળવનાર ઉમેદવારને વિજયી માનવામાં આવે છે. અહીં એ નોંધવું રહ્યું કે રાજ્યસભાના સભ્યોની જે મુદત છે તે 6 વર્ષની હોય છે. હવે આગળ આપણે જાણીશું કે દેશના સંસદીય કાર્યમાં રાજ્યસભાના કાર્યો અને તેમનું શું મહત્વ છે તે વિશે. તો ભાઈ, રાજ્યસભા પાસે ઘણા બધા વૈધાનિક અને વિશેષ અધિકારો પણ હોય છે. રાજ્યસભાની રચના સંઘીય વ્યવસ્થામાં રાજ્યોના હિતોની રક્ષા કરવા માટે થઈ હતી. નિષ્ણાતોના મતે જો લોકસભામાં ક્યારેય વધારે પડતી ઉતાવળમાં કોઈ કાયદો જો પસાર કરી દેવામાં આવ્યો હોય તો આવા ઉતાવળે પસાર કરાયેલા કાયદાઓ પર શાંતિપૂર્વક સમય ફાળવીને ચર્ચા કરવા માટે રાજ્યસભા જેવા ગૃહની તાતી જરૂરિયાત હોય છે. લોકો પુનર્વિચાર કરે છે અને ત્યારબાદ રાજ્યસભામાંથી કોઈ કાયદો પાસ કરે છે. આ જ કારણે કાયદા નિર્માણની પ્રક્રિયામાં રાજ્યસભા એક મહત્વનું ગૃહ સાબિત થાય છે. તો મૂળપણે રાજ્યસભા તે લોકસભાના સહયોગી અને સહાયક ગૃહ તરીકેની ભૂમિકા ભજવે છે તેવું પણ કહી શકાય. પરંતુ લોકસભાની જેમ જ રાજ્યસભાને પણ કેટલીક મહત્વપૂર્ણ સત્તાઓ હાંસલ છે. તેમને પણ અમુક રાઇટ્સ છે. નાણાં ખરડાને બાદ કરતા તમામ પ્રકારના સામાન્ય ખરડા બાબતે બંને ગૃહોને લગભગ સરખા અધિકારો આપવામાં આવ્યા છે. બંધારણના અનુચ્છેદ 108 અનુસાર લોકસભા અને રાજ્યસભા વચ્ચે મતભેદની પરિસ્થિતિમાં બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવી બહુમતના આધારે નિર્ણય લેવાની જોગવાઈ પણ કરવામાં આવી છે. જો કે બંધારણીય સુધારા બાબતે આવી કોઈ સંયુક્ત બેઠકની જોગવાઈ કરવામાં નથી આવી. તેમજ કારોબારી સંબંધી શક્તિઓ બાબતે પણ મંત્રીમંડળ માત્ર લોકસભાને જ જવાબદાર ગણે છે. તે સિવાય રાજ્યસભાના સભ્યોને મંત્રીઓને પ્રશ્ન કરવાનો અને તેમની ટીકા કરવાનો પણ અધિકાર આપવામાં આવ્યો છે. આ સિવાય રાજ્યસભાના સભ્યોને જે મેમ્બર્સ છે તેમને અન્ય પણ ઘણા મહત્વપૂર્ણ અધિકારો આપવામાં આવ્યા છે. જેમ કે મંત્રીઓની નિમણૂક પણ સંસદના બંને ગૃહો પૈકી ગમે તે ગૃહમાંથી થઈ શકે છે. તેમજ દરેક મંત્રીને બંને ગૃહોની કાર્યવાહીમાં ભાગ લેવાનો અને બોલવાનો પણ અધિકાર હોય છે. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી અને મહાભિયોગ કટોકટીની જાહેરાતને અનુમોદન આપવાનો અધિકાર પણ રાજ્યસભાને આપવામાં આવ્યો છે. આ સિવાય આપણે આગળ જોઈએ તો બંધારણના અનુચ્છેદ 249 હેઠળ રાજ્યસભાના 2/3 બહુમતી દ્વારા સંકલ્પ પસાર કરીને સંસદને રાજ્ય સૂચિના વિષયો પર કાયદો ઘડવા માટે અધિકૃત કરી શકે છે. આ સિવાય બંધારણના અનુચ્છેદ 312 અનુસાર નવી અખિલ ભારતીય સેવાઓના નિર્માણ માટે પણ રાજ્યસભાને અધિકાર પ્રાપ્ત છે.